જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલ પર સર્વે વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી આ દિવ્ય ચર્ચામાં આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે દરેક વૈષ્ણવના મનમાં ક્યારેક ને ક્યારેક તો આ પ્રશ્ન આવ્યો જ હશે. ચોક્કસ. અને ખાસ કરીને જ્યારે આપણે ઉત્સવોની ઉજવણી કરીએ છીએ ત્યારે આવા પ્રશ્નો થવા બહુ સ્વાભાવિક છે. બિલકુલ. એટલે તમે જરા કલ્પના કરો કે તમે તમારી રોજિંદી ટેવ મુજબ તમારી સ્થાનિક હવેલીમાં દર્શન કરવા માટે પ્રવેશી રહ્યા છો, બરાબર? હા, આપણા રોજના ક્રમ પ્રમાણે. હા, અને તમારા મનમાં શ્રીનાથજીની એ જ મધુર છબી અંકાયેલી છે. યશોદાજીના લાડકવાયા, જેમના મુખ પર એક નટખટ સ્મિત છે અને જેમના શ્રીહસ્તમાં મધુર વાંસળી બિરાજમાન છે. અરે વાહ, બિલકુલ એ જ છબી. પણ જેવો હવેલીનો પડદો ખુલે છે ત્યારે તમે એકદમ આશ્ચર્યચકિત થઈ જાઓ છો. કારણ કે આજે પ્રભુનો શૃંગાર અને ભાવ બંને એકદમ અલગ હોય છે. સાચી વાત. આજે પ્રભુના શ્રીહસ્તમાં વેણુ એટલે કે વાંસળી નથી હોતી, પણ તેના સ્થાને એક ધનુષ અને બાણ બિરાજમાન હોય છે. વાતાવરણમાં ગોકુલની પેલી નટખટતાના બદલે અયોધ્યાની એક ગંભીરતા અને રાજવી મર્યાદા છવાયેલી હોય છે. હા, અને આ દર્શન વૈષ્ણવો માટે બહુ જ રોમાંચક હોય છે. એટલે જ તો કોઈ પણ વૈષ્ણવના મનમાં આ પ્રશ્ન થાય કે આપણે સૌ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવો છીએ, આપણી ભક્તિ અનન્ય છે, એટલે કે આપણે એક જ સ્વરૂપ પ્રત્યે સંપૂર્ણ સમર્પિત છીએ, તો પછી આપણી હવેલીઓમાં શ્રી રામનવમીનો ઉત્સવ આટલી ભવ્યતાથી અને આટલા ઊંડા ભાવથી કેમ ઉજવાય છે? આ એક બહુ જ ઊંડો અને વિચારવા જેવો પ્રશ્ન છે. અને આ પ્રશ્ન દરેક એવા વૈષ્ણવને થવો જ જોઈએ જે પોતાના માર્ગને માત્ર અનુસરવાને બદલે તેને ખરા અર્થમાં સમજવા માંગે છે. ખરું ને? કારણ કે આપણે દેખીતી રીતે જોઈએ તો શ્રી કૃષ્ણની લીલાઓ અને શ્રી રામની લીલાઓ બંને એકબીજાથી તદ્દન અલગ છે. બંને અલગ છેડે ઊભી છે એમ કહીએ તો પણ ચાલે. હા, જુઓ, એક તરફ ગોકુલ અને વૃંદાવન છે, જ્યાં કોઈ કડક નિયમો નથી, માત્ર ને માત્ર પ્રેમ અને માધુર્ય છે. ભગવાન ખુદ માખણની ચોરી કરે છે. જ્યાં પિતાના એક વચન ખાતર આખું રાજપાટ છોડી દેવામાં આવે છે. એટલે આ બંને તો એકદમ અંતિમો થઈ ગયા ને. છતાં પુષ્ટિ માર્ગમાં રામનવમી કોઈ ઔપચારિક કેલેન્ડરનો તહેવાર નથી લાગતો, પણ એક જીવંત અનુભવ લાગે છે. આની પાછળનું શું રહેસ્ય છે? આ સમજવા માટે આપણે શ્રી વલ્લભાધીશે આપેલા સિદ્ધાંતને સમજવો પડે. પુષ્ટિ માર્ગમાં માત્ર રામનવમી જ નહીં, પણ નૃસિંહ જયંતી અને વામન દ્વાદશી જેવા વિવિધ અવતારોની જયંતીઓ પણ ખૂબ જ ભાવપૂર્વક ઉજવાય છે. આનું મૂળ કારણ છે આપણા પ્રભુનું પૂર્ણ પુરુષોત્તમ હોવું. પૂર્ણ પુરુષોત્તમ. તો આપણે આ શબ્દને જરા ઊંડાણથી સમજીએ, કારણ કે આપણે રોજબરોજ આ શબ્દ એટલી વાર સાંભળીએ છીએ કે કદાચ તેનો સાચો વજન કે તેનો અર્થ આપણે ભૂલી ગયા છીએ. શું આનો અર્થ એવો થાય છે કે કૃષ્ણ એ અન્ય તમામ સ્વરૂપોનું મૂળ છે? 100% સાચી વાત. શ્રી કૃષ્ણ એ કોઈ સામાન્ય દેવ કે માત્ર એક અવતાર નથી. અનંત કોટી બ્રહ્માંડના નાયક, જેમાંથી સર્વે અવતારો પ્રગટ થાય છે, તે મૂળ સ્વરૂપ આપણા ઠાકોરજી છે. એટલે કે સૃષ્ટિના સર્વ અવતારો તેમનામાં જ સમાવિષ્ટ છે. હા જી. પછી તે શ્રીરામ હોય, ભગવાન નૃસિંહ હોય કે વામન હોય, તે ક્યાંય બહારથી નથી આવતા. તે બધા જ અવતારો આપણા ઠાકોરજીના જ સ્વરૂપની અંદર બિરાજમાન છે. જ્યારે સમયની માંગ હોય અને ભક્તનો ભાવ હોય, ત્યારે આ પૂર્ણ પુરુષોત્તમ પોતાનામાંથી એ ચોક્કસ અવતારને પ્રગટ કરે છે. મને આ સમજવા માટે અત્યારે એક બહુ જ સુંદર દ્રશ્ય યાદ આવે છે. જો હું આ વાતને વિજ્ઞાનના એક ઉદાહરણ સાથે જોડું તો આ પ્રકૃતિના શુદ્ધ શ્વેત પ્રકાશ જેવું છે. અરે વાહ, આ ઉદાહરણ બહુ રસપ્રદ લાગી રહ્યું છે. જરા સમજાવો તો. હા, જુઓ, આપણે સૂર્યના પ્રકાશને જોઈએ છીએ ત્યારે તે આપણને એકદમ સફેદ અને પારદર્શક લાગે છે, બરાબર? પણ જ્યારે એ જ શ્વેત પ્રકાશ કોઈ પ્રિઝમમાંથી પસાર થાય છે ત્યારે અચાનક જ તેમાંથી મેઘધનુષ્યના 7 અલગ અલગ રંગો ખીલી ઉઠે છે. લાલ, પીળો, વાદળી, એમ 7 રંગો? બિલકુલ. અને એ 7 રંગો એ શ્વેત પ્રકાશમાં પહેલાથી જ સમાયેલા તો હતા જ, માત્ર પેલું પ્રિઝમ મળતા જ તે આપણી આંખો સમક્ષ પ્રગટ થયા. તો શું આપણે એવું કહી શકીએ કે શ્રી કૃષ્ણ એ મૂળ શ્વેત પ્રકાશ છે અને શ્રી રામ કે નૃસિંહ ભગવાન એ તેમાંથી પ્રગટ થતા અલગ અલગ રંગો છે? તમે આ પ્રિઝમવાળી વાત બહુ જ સચોટ અને ઊંડી કહી છે. આપણે એ જ ઉદાહરણને થોડું આગળ વધારીએ. શ્વેત પ્રકાશમાં રંગો તો છે જ, પણ તેને જોવા માટે તમારે એક પ્રિઝમ તો જોઈએ જ. હવે પુષ્ટિ માર્ગમાં આ પ્રિઝમ શું છે? શું છે આ પ્રિઝમ? આ પ્રિઝમ છે
પવિત્ર તિથિ અને ભક્તનો ભાવ. અરે વાહ! હા, જ્યારે ચૈત્ર સુદ નવમીની પવિત્ર તિથિ આવે છે ત્યારે સમય અને કાળનું એ પ્રિઝમ ઠાકોરજીના એ શ્વેત પ્રકાશમાંથી શ્રી રામ નામના એ અદ્ભુત કેસરિયા રંગને બહાર ખેંચી લાવે છે. પ્રભુ પોતાના ભક્તો માટે એ ચોક્કસ મર્યાદાનો ભાવ પ્રગટ કરે છે. એટલે જ એક પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ માટે રામનવમી એ કોઈ અન્ય દેવની પૂજા નથી, પણ પોતાના જ ઈષ્ટદેવના એક ભિન્ન પાસાનો ઉત્સવ છે. આ સાંભળીને મને આપણા અષ્ટછાપ કવિઓ યાદ આવી ગયા. આ જ વાતને સમર્થન આપવા માટે શ્રી પરમાનંદ દાસજીએ અત્યંત સુંદર અને ભાવવાહી પદ રચ્યું છે. હમારે મદન ગોપાલ હે રામ. હા, આ પદ તો દરેક વૈષ્ણવના હૃદયમાં વસેલું છે. પણ મારો પ્રશ્ન અહીં એ છે કે એક ગોપી ભાવમાં રાચતો ભક્ત જે કૃષ્ણને સખા માને છે અથવા પુત્ર માને છે, તે અચાનક પ્રભુને એક મર્યાદા પાલક રાજા તરીકે કેવી રીતે સ્વીકારી શકે? આ માનસિક રીતે બહુ મોટો બદલાવ નથી? આજ તો પુષ્ટિમાર્ગીય ભક્તિની ચરમ સીમા છે. તમે પરમાનંદ દાસજીના એ પદનું મનોવિજ્ઞાન સમજો. તેઓ એવું નથી કહેતા કે અમે રામની પાસે અયોધ્યા જઈએ છીએ. તો તેઓ કહે છે કે હે મર્યાદા પુરુષોત્તમ, તમારે અમારા ગોકુલમાં આવવું પડશે. એટલે કે ભક્તની અનન્યતા એટલી પ્રબળ છે કે ભગવાન પોતે ગોકુલમાં બેઠા બેઠા અયોધ્યાનો આનંદ આપી દે છે. ભક્તને અયોધ્યા જવાની જરૂર જ નથી પડતી. અને તમે જે માનસિક બદલાવની વાત કરીને, તે બદલાવ ભક્ત નથી લાવતો. તો પછી એ ભાવ કોણ લાવે છે? પ્રભુ પોતે. પ્રભુ પોતાના દર્શન અને શૃંગાર દ્વારા ભક્તના મનમાં એ ભાવ ઊભો કરે છે. તો ચાલો આપણે દર્શનની જ વાત કરીએ. કારણ કે પુષ્ટિ માર્ગમાં ભાવ એ માત્ર કોઈ પુસ્તકમાં લખેલી ફિલસૂફી તો છે જ નહીં, એ તો પ્રત્યક્ષ સેવામાં અને હવેલીના શૃંગારમાં દેખાય છે. બિલકુલ દેખાય છે. સવારથી જ હવેલીઓમાં વિશેષ ઉત્સવની છટા હોય છે. મેં જોયું છે કે રામનવમીના દિવસે ઠાકુરજીને કેસરિયા એટલે કે ભગવા રંગના વસ્ત્રો ધારણ કરાવવામાં આવે છે. જી, અને આ કેસરીયો રંગ એ માત્ર કોઈ સામાન્ય પસંદગી નથી. ભારતીય આધ્યાત્મિકતામાં કેસરીયો રંગ એ અગ્નિનો રંગ છે, જે ત્યાગ, તપસ્યા અને મર્યાદાનું સૌથી મોટું પ્રતીક છે. હા, શ્રી રામના જીવન સાથે તો આ રંગ સીધો જોડાયેલો છે. બિલકુલ. શ્રી રામનું આખું ચરિત્ર જુઓ. રાજ્યાભિષેકની આગલી રાત્રે જ જંગલમાં જવાનો આદેશ મળે અને તેઓ એક ક્ષણના પણ વિલંબ વગર રાજસી વસ્ત્રો છોડીને વલ્કલ વસ્ત્રો ધારણ કરી લે છે. એ ત્યાગની પરાકાષ્ઠા છે. સાચી વાત છે. એટલે જ્યારે આપણા ઠાકોરજીને આ કેસરિયા વસ્ત્રો ધારણ કરાવવામાં આવે છે, ત્યારે એ માત્ર કાપડ નથી હોતું. એ શ્રી રામના એ જ ત્યાગ અને મર્યાદાના ગુણોનું પ્રત્યક્ષ દર્શન હોય છે. પણ જરા ઊભા રહો. વસ્ત્રોનો રંગ બદલવો એ તો એક વાત છે, પણ સૌથી દુર્લભ દર્શન તો કંઈક બીજું જ છે. હા, અને હું જાણું છું તમે કયા દર્શનની વાત કરી રહ્યા છો. વિચારો તો ખરા. પ્રભુના શ્રીહસ્તમાંથી વાંસળી હટાવીને ધનુષ બાણ ધારણ કરાવવા. શું આ દર્શન ભક્ત માટે આંચકાજનક નથી? કારણ કે વેણુ તો કૃષ્ણની ઓળખ છે ને. વેણુ એ પ્રેમ, માધુર્ય અને ભગવાનની જીવ સાથેની નિકટતાનું પ્રતીક છે. જ્યારે ધનુષ અને બાણ એ તો યુદ્ધ, ધર્મની રક્ષા, સીમાઓ અને ક્યાંક ને ક્યાંક ભયનું પ્રતીક છે. તો જે પ્રભુ હંમેશા પોતાના ભક્તો સાથે મધુરતાથી જોડાયેલા રહે છે, તેમના હાથમાં શસ્ત્રો જોવું એ વૈષ્ણવ માટે કેટલું અલગ હોય છે. બહુ જ સુંદર પ્રશ્ન પૂછ્યો છે તમે. દેખીતી રીતે હા એક બહુ મોટો વિરોધાભાસ લાગે છે, પણ વાસ્તવમાં આ પ્રભુનો એક બહુ મોટો સંદેશ છે. જ્યારે વૈષ્ણવ દર્શન માટે જાય છે અને વેણુના સ્થાને ધનુષ બાણ જુએ છે, ત્યારે તેને ક્ષણિક આશ્ચર્ય જરૂર થાય છે, પણ તરત જ તેને સુરક્ષાનો અહેસાસ પણ થાય છે. સુરક્ષાનો અહેસાસ? એ કઈ રીતે? જો, વેણુ એ દર્શાવે છે કે પ્રભુ કેટલા પ્રેમાળ છે, જ્યારે ધનુષ બાણે દર્શાવે છે કે પ્રભુ પોતાના ભક્તો અને ધર્મના રક્ષણ માટે કેટલા સક્ષમ અને કઠોર પણ થઈ શકે છે. શ્રી રામે ધનુષ ઉપાડ્યું હતું સીતાજીની રક્ષા માટે, ઋષિ મુનિઓના યજ્ઞોની રક્ષા માટે. હા, એ વાત તો છે. એટલે જ્યારે આપણા ઠાકોરજી ધનુષ બાણ ધારણ કરે છે, ત્યારે તેઓ જાણે વૈષ્ણવોને એ આશ્વાસન આપે છે કે મારો પ્રેમ માત્ર વાંસળી પૂરતો સીમિત નથી, તમારા રક્ષણ માટે હું શસ્ત્ર પણ ઉઠાવી શકું છું. આ સમન્વય દર્શનને આંચકાજનક નથી બનાવતો, પણ ભક્તિને વધુ પરિપક્વ બનાવે છે. વાહ! આ દ્રષ્ટિકોણથી તમે ક્યારેય વિચાર્યું જ નહોતું. સુરક્ષાનો અહેસાસ.
તો જો પ્રભુનું સ્વરૂપ એક યોદ્ધા અને મર્યાદા પાલક રાજાનું થઈ ગયું હોય તો તાર્કિક રીતે તેમની આસપાસનો આખો માહોલ પણ બદલાવો જ જોઈએ ને. એક રાજવી શાસકને તમે ગોવાળિયાના માહોલમાં તો ન જ બેસાડી શકો. બિલકુલ ન બેસાડી શકાય, અને એટલે જ સેવાનો આખો ક્રમ બદલાઈ જાય છે. તો સેવામાં જે બીજી ઇન્દ્રિયો જોડાયેલી છે, જેમ કે ભોગ અને કીર્તન, તેમાં પરિવર્તન કેવી રીતે અનુભવાય છે? અમૃત સ્નાનનો રામનવમીના ઉત્સવ રૂપે આજે ભગવાનને દૂધ, દહીં, ઘી, મધ અને સાકરથી વિશેષ સ્નાન કરાવવામાં આવે છે. હા, પંચામૃતથી સ્નાન. જી, આ પાંચેય તત્વો પૃથ્વીની સૌથી શુદ્ધ અને પવિત્ર ભેટ છે. આ કોઈ સામાન્ય સ્નાન નથી હોતું. આ એક રાજ્યાભિષેક જેવી ભાવના છે. જ્યારે આ સ્નાન થતું હોય છે ત્યારે એવો જ ભાવ રખાય છે કે જાણે અયોધ્યાના કુંવરનો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે. અને રાજભોગમાં પણ વિશેષ સામગ્રીઓ આવતી હશે ને? ચોક્કસ. રાજભોગમાં રોજિંદી સામગ્રીઓ ઉપરાંત વિશેષ મીઠાઈઓ અને ઉત્સવને અનુરૂપ ઋતુ પ્રમાણેના ફળ ધરાવવામાં આવે છે. આ બધું જ અયોધ્યાની એ ભવ્ય રાજસી પરંપરાને અનુરૂપ હોય છે. જો વાતાવરણ આટલું ભવ્ય અને રાજસી બની ગયું હોય તો પછી સંગીત શાંત અને ધીમું તો ન જ હોઈ શકે. શ્રવણ ઇન્દ્રિય માટે કીર્તનનો અનુભવ કેવી રીતે બદલાય છે? કારણ કે કીર્તન વિના તો પુષ્ટિ માર્ગમાં સેવા અધૂરી ગણાય છે. તમે બિલકુલ સાચો તર્ક પકડ્યો. સામાન્ય દિવસોમાં હવેલીમાં જે કીર્તનો ગવાય છે તે નદીના શાંત પ્રવાહ જેવા હોય છે, એકદમ ધીમા, મધુર, જેમાં વીણા કે તંબુરાનો નાદ હોય. હા, જે સાંભળીને મન એકદમ શાંત થઈ જાય. પણ આજે તો ઉત્સવ છે. રામનવમીના દિવસે કીર્તનો ધોધમાર વરસાદ જેવા બની જાય છે. હવેલીમાં ઢોલ, મૃદંગ અને ઝાંઝના નાદ ગુંજી ઉઠે છે. આ વાદ્યોની ગર્જના જ આખા વાતાવરણમાં એક શૌર્ય અને ઉત્સાહ ભરી દે છે. અરે વાહ, આ ઉત્સાહ તો સાંભળીને જ અનુભવી શકાય છે. આજે જે કીર્તનો ગવાય છે તેને આપણે બધાઈના કીર્તન અથવા વધામણા કહીએ છીએ. હા, મને અહીં પેલા બે ખૂબ પ્રખ્યાત પદો યાદ આવે છે. એક છે કૌશલપુરમાં બાજત વધાઈ અને બીજું છે બરનો અવધ શ્રી ગોકુલગામ. હા, બિલકુલ. આ પદોનો મહિમા જ કંઈક અલગ છે. તમે આ કીર્તનોના શબ્દો જ જુઓ. કવિઓ સ્પષ્ટ કહે છે કે આજે અમારું નંદબાબાનું આંગણું, અમારું ગોકુલગામ જ અયોધ્યા બની ગયું છે. કલ્પના કરો એ દ્રશ્યની. ઢોલ વાગી રહ્યા છે, મૃદંગ પર થાપ પડી રહી છે અને વૈષ્ણવો ગોકુળમાં ઊભા રહીને અયોધ્યાના રાજાના પ્રાગટ્યની વધાઈ ગાઈ રહ્યા છે. અદ્ભુત દ્રશ્ય છે આ. અને આ આખા ઉત્સવની ચરમસીમા આવે છે બપોરે 12 વાગે. આ સમય બહુ જ સૂચક છે. બપોરે 12 વાગે એટલે મધ્યાહ્ને. જી હા, ભગવાન શ્રીરામનો જન્મ બપોરે 12 વાગે એટલે કે મધ્યાહ્ને થયો હતો, જ્યારે સૂર્ય બરાબર માથા પર હોય છે. કારણ કે શ્રીરામ સૂર્યવંશી છે. તેમનું જીવન સૂર્યના પ્રકાશ જેવું ખુલ્લું, સ્પષ્ટ અને મર્યાદાના કડક નિયમોવાળું છે. અને બીજી તરફ આપણા શ્રી કૃષ્ણ તો ચંદ્રવંશી છે. બિલકુલ. જેમનો જન્મ મધ્યરાત્રિએ થયો હતો, જે માધુર્ય, રહસ્ય અને નિકટતાનું પ્રતીક છે. રામનવમીના દિવસે બપોરે 12 વાગે હવેલીઓમાં જન્મોત્સવની ભાવના સાથે શંખનાદ થાય છે, ઘંટારવ થાય છે, ઝાલર વાગે છે. આ એવો સમય છે જ્યારે સૂર્યવંશની એ પ્રખર ઉર્જા અને ચંદ્રવંશનું માધુર્ય બંને એક જ બિંદુ પર ભેગા થાય છે. અરે બાપરે, આ સાંભળીને જ રૂવાડા ઊભા થઈ જાય છે. મધ્યરાત્રિનો માધુર્ય ભાવ અને મધ્યાહ્નનો મર્યાદા ભાવ બંને એક જ સ્વરૂપમાં. આ આખી ચર્ચા સાંભળ્યા પછી હવે જ્યારે આપણે વિચારીએ છીએ ત્યારે સમજાય છે કે પુષ્ટિ માર્ગમાં રામનવમી એ માત્ર કેલેન્ડરમાં આવતો કોઈ તહેવાર નથી. બિલકુલ નથી. આ તો પ્રત્યેક વૈષ્ણવ માટે પોતાના ઈષ્ટદેવની અનંતતાને સ્વીકારવાની એક પ્રક્રિયા છે. પ્રભુના વિવિધ સ્વરૂપોનો અને ભાવોનો અનુભવ કરવાનો આ એક અલૌકિક અવસર છે. 100% સાચી વાત. પુષ્ટિ માર્ગ આપણને એ નથી શીખવતો કે આપણે અન્ય અવતારોથી દૂર રહેવું. તે આપણને એ શીખવે છે કે તમારા ઠાકોરજી એટલા વિશાળ અને પૂર્ણ છે કે આખી સૃષ્ટિના તમામ ગુણો અને ભાવો તેમનામાં જ સમાયેલા છે. અને એટલે જ તમારે રામને શોધવા અયોધ્યા જવાની જરૂર નથી પડતી. તમારા ઘરના સિંહાસન પર બિરાજમાન સ્વરૂપમાં જ આખું બ્રહ્માંડ છે. આ જ તો પુષ્ટિ માર્ગની સુંદરતા છે. અને આ ચર્ચાના અંતે સર્વે વૈષ્ણવો માટે એક વિચારવા જેવી વાત મૂકી જાઉં છું.
આવતીકાલે જ્યારે તમે હવેલીના પ્રાંગણમાં ઊભા હશો અને પ્રભુના શ્રી હસ્તમાં ધનુષ બાણ જોશો ત્યારે માત્ર એ શસ્ત્રોને ન જોતા તો બીજું શું જોવાનું છે? એ જોજો કે એ મૂર્તિમાં, એ સ્વરૂપમાં ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યની તમામ લીલાઓનો સંગમ થઈ રહ્યો છે. ગોકુલમાં ઊભા રહીને અયોધ્યાના નાથના દર્શન કરવાનો આ લહાવો કેટલો અદ્ભુત છે. આપણી ભક્તિની ધારા ભલે એક જ છે, પણ તેમાં બધા જ તીર્થો ડૂબકી લગાવવા આવે છે. ખૂબ જ ભાવપૂર્ણ વાત કરી તમે. મારો આ વિડીયો દ્વારા નમ્ર પ્રયાસ છે કે આ જ્ઞાન બધા વૈષ્ણવો સુધી પહોંચે. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરજો અને કોમેન્ટ્સમાં જણાવજો, જેથી આપણે તેને સુધારી શકીએ. કૃપા કરીને આ વિડીયો વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવોને પણ આ જ્ઞાન મળી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરીને સૂચન કરો કે આપણા આગામી વિડીયોમાં આપણે કયો વિષય લેવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.